શ્રી સરદાર પટેલ ગ્રુપ ના અધ્યક્ષ તરીકે હું લાલજી બેડી પટેલ આ મહારેલી ની અંદર સમગ્ર પાટીદાર સમાજ ને સહકુટુંબ પધારવા માટે હાર્દિક આમંત્રણ કરું છું. અત્યારે ગુજરાત ની અંદર જે રેલીઓ અને મહારેલીઓ નીકળી છે, પણ અમદાવાદ શહેર ની અંદર આ સુનામી, પાટીદારો ની સુનામી આવવા જઈ રહી છે. તો સમગ્ર પાટીદાર સમાજ ના પાટીદાર ભાઈઓ અને બહેનોને આ સુનામીમાં સહભાગી થવા માટે એકદમ શાંતિપૂર્ણ રીતે હાજરી આપવા માટે અને સુનામીમાં પાટીદાર સમાજની સુનામીને સફળ બનાવવા માટે દરેક પાટીદાર પરિવારને હું હાર્દિક આમંત્રણ કરું છું. તમે પધારો અને આ સમાજની તાકાતનો પરચો બતાવો અને આ સુનામીની અંદર જે પણ નર્તરૂપ હશે એ સુનામીમાં વધુ તણાઈ જશે. જીએમડીસી ને સરકાર શ્રી તરફથી આપણને ત્યાં પરમિશન મળેલી છે. ત્યાં આગળ સમગ્ર પાટીદાર સમાજ ના અત્યારે મેસેજ પણ પહોંચી ગયા છે ગુજરાતભરમાં અને ગુજરાતની બહાર પણ. એટલે ત્યાં આગળ આ સભાનું આયોજન કરવામાં આવશે અને લગભગ એક બે દિવસની અંદર આખો પી પ્લાનિંગ કરવામાં આવશે, જે કદાચ ન્યૂઝમાં પણ જણાવવામાં આવશે કે ભાઈ અમે આગળ કઈ રીતે આનો પ્રોગ્રામ કરવાના છીએ અને બિલકુલ શાંતિના માર્ગે અને પાટીદાર સમાજને શોભે એ રીતે તમામ આયોજન કરવામાં આવશે. એટલે ટૂંકમાં જીએમડીસી અને રિવરફ્રન્ટ એ બે જગ્યાનું નથી, જીએમડીસી રિવરફ્રન્ટની અંદર બધા વડીલો અને યુવાનોની એવી સમગ્ર અમદાવાદના કાર્યકરોની એવી ગણતરી છે કે રિવરફ્રન્ટની અંદર આનું પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે અને બે દિવસમાં આખો બી પ્લાન તૈયાર કરીને મીડિયા સમક્ષ રજૂ કરવામાં આવશે. સભા તો જીએમડીસી થશે ને? યસ યસ, સભા જીએમડીસી ગ્રાઉન્ડમાં થશે, જેની આપણને પરમિશન મળી ગઈ છે. રેલી સભા પહેલા છે કે સભા પછી રેલી કલેક્ટર છે? પહેલી સભાનું આયોજન કરેલું છે અને સભાની અંદર બિલકુલ શિસ્ત રીતે કોઈ સમાજનો વિરોધ પણ ના થાય, સરકારશ્રીને આની એકદમ શિસ્તબંધ રીતે અમારી તાકાતનો પરચો થાય અને અમને આ જે અમારી માંગ છે કે ઓબીસીમાં તમે સામેલ કરો, તો એ માટેની લડત માટેની જ વાત કરવામાં આવશે અને શિસ્તબંધ રીતે ત્યાંથી પ્લાનિંગ આપી અને પછી રેલી કાઢવામાં આવશે. લાલજીભાઈ, 25 તારીખ એટલે બાંધેલી મુઠ્ઠી 25 તારીખ સુધી છે, 25 તારીખે મુઠ્ઠી ખુલી જશે. જો 25 તારીખ સુધી મંત્રણા થશે તો તમારા કોઈ પ્રશ્ન કદાચ નિરાકરણ આવી શકે. જો 25 તારીખ સુધી કોઈ સરકાર સાથે તંત્ર મંત્રણા ના થઈ પછી શું? પછી આટલી પબ્લિક ફરી એકવાર ભેગી કરી જશે કે? અત્યારે પાટીદાર સમાજનો ઉત્સાહ એવો છે કે બાળકોથી માંડીને વડીલો સુધી એટલો બધો ઉત્સાહ છે કે આજે જે સમગ્ર આંદોલન પાટીદાર સમાજનું થઈ રહ્યું છે એ ખરેખર આજ સુધી ક્યારે પણ કોઈ આંદોલન ના થયું એવું આંદોલન છે. અને એટલો બધો ઉત્સાહ છે કે 25 તારીખ પછી પણ શું કરવાના બધા વડીલો અને યુવાનોએ નક્કી કરી દીધેલું છે કે ભાઈ તમે એસપીજી ગ્રુપ અને પાટીદાર અમર સમિતિ અને જે પણ સંસ્થાઓ સાથે જોડાયેલા બધા વડીલો અને યુવાનો છે એ બધા એક ઓર્ડર કરશે અને તરત આખો સમગ્ર પાટીદાર સમાજ ગુજરાતનો અને આખો રાષ્ટ્રવ્યાપી આંદોલન થશે એવું અમને લાગી રહ્યું છે. શરૂઆત મહેસાણાની થઈ, ગુજરાતનો પ્રશ્ન રાષ્ટ્રવ્યાપી લઈ જવાની વાત ચાલી રહી છે, કયા મુદ્દાઓને આધારે રાષ્ટ્રવ્યાપી આંદોલન થશે? મુદ્દો એક જ છે કે આજે પાટીદાર સમાજની અંદર પાછળના 50 વર્ષથી જે શૈક્ષણિક રીતે તકલીફ હતી અને આજે પાટીદાર સમાજની અંદર 90% પાટીદારો ખરેખર ગરીબ પરિસ્થિતિને દિવસો પસાર કરી રહ્યા છે, તો એમની માંગ 50 વર્ષથી હતી એ આખો જે તકલીફો હતી એ તકલીફ આખું સ્વયંભૂ રીતે આજે પાટીદાર સમાજમાં આ આંદોલન આખું ઊભું થયું અને એનું સરદાર પટેલ ગ્રુપ અને પાટીદાર અનામત સમિતિ દ્વારા જે આખી ચળવળ ઊભી કરવામાં આવી એમાં આખો પાટીદાર સમાજ આજે ગુજરાતનો જાગૃત થઈ ગયો છે અને બીજા પણ રાજ્યોમાંથી પણ પાટીદાર સમાજના આગેવાનના ફોન અમને આવે છે કે ભાઈ આ આંદોલનમાં જે પણ રીતે તમને મદદની જરૂર હોય અમે મદદ કરવા માટે તૈયાર છીએ, ખાલી એક ફોન એક મેસેજ કરજો, અમે બધા જ પાટીદારો આખા રાષ્ટ્રના તમારી જોડે છીએ. એટલે આ આંદોલન ખરેખર જબરજસ્ત આંદોલન છે, આવું આંદોલન કદાચ આજ સુધી કદી ભારતના ઇતિહાસમાં કદી બન્યું પણ નહીં હોય. લાલજીભાઈ બતા રહે કે સરકાર ને કલ રાત કો કાફી મંત્રીમંડળ કી બેઠક હુઈ, ઉસકે બાદ મેં શાયદ વાપસ સે આપ લોગો કો ચર્ચા કે લિયે બુલાયા, તો એસા કોઈ આમંત્રણ મિલા હૈ? મુજે એ મેને સુબહ મેં ટીવી દેખા થા, ન્યૂઝ મેં મેને પટ્ટી દેખી થી, ઇસમે આ રહા થા કે મુખ્યમંત્રી ઓર સે ચર્ચા કરને કે લિયે હાર્દિક ભાઈ ઓર પાર્ટી એસપીજી આગેવાન કો બુલાયા હૈ, લેકિન અબ તક એસે લેખિત મેં કોઈ આમંત્રણ આયા નહીં હૈ. એ સરકાર અમે સિર્ફ પોસલાને કી બાત કર રહી હૈ, એસા કુછ હૈ નહીં, યા કોઈ નિમંત્રણ અમે મિલા નહીં હૈ.
એક હજી બીજી પત્રિકાઓ એ ફરતી હતી કે નરેન્દ્ર મોદી ઓબીસી છે, અમિત શાહ જે છે રાષ્ટ્રીય પ્રમુખ બીજેપી એ હવે માઇનોરિટીમાં આવી ગયા છે, પછી ભરતસિંહ સોલંકી કોંગ્રેસ પ્રમુખ છે ઓલરેડી ઓબીસીમાં છે, આનંદી પટેલ 7 પેઢી સુધી રાખી શકે એટલું એ લોકો એ બેન કમાઈ ચૂક્યા છે એવી પત્રિકાઓ ફરતી થઈ છે, અને બાકી જે મેજોરિટી વર્ગ છે એને અનામતની શા માટે જરૂર છે મતલબની, તો એ એસપીજી અથવા તો પાસ દ્વારા કરવામાં આવી છે કે કોઈ નહીં? આ તમે કહો છો ત્યારે મને ખબર પડે છે કે આવી કોઈ પત્રિકા બહાર પડી છે. અમારું કામ સરકાર વિરુદ્ધની કોઈ પ્રવૃત્તિ કરવાનું નથી, અમારું તો ફક્ત ને ફક્ત અમારા પાટીદાર સમાજની જે માંગ છે, જે જરૂરિયાત છે, વર્ષોથી જે પાટીદાર સમાજ લડી રહ્યો છે, આજે જે ગરીબીમાંથી અમે પસાર થઈ રહ્યા છે, જે મુશ્કેલીનો સામનો અમને પડે છે, એડમિશનમાં અમને તકલીફ પડે છે, ગવર્મેન્ટ જોબમાં અમને જે તકલીફ પડે છે, તો પાટીદાર સમાજને આ બધી તકલીફોને દૂર કરવા માટેની લડત છે, અને આ લડત અમે જો સુધી નહીં મળે ત્યાં સુધી અમારો સમગ્ર પાટીદાર સમાજ અને એસપીજી ગ્રુપ દ્વારા અમે આંદોલન ચાલુ રાખીશું, અને કોઈ પણ ભોગે અનામત અમને નહીં મળે ત્યાં સુધી અમે આ લડત આપીશું. એ સારી બાતે અમને પ્લાનિંગ કરકે બના દીએ, ઉસકી સારી બાતે હમારે પ્રવક્તા ભાઈ સાહેબ આપકો વરુણ ભાઈ આપકો બતાએંગે, હમારે એસપીજી કે પ્રવક્તા હૈ, બાજુમે ડોક્ટર પીસી સાહેબ બેઠે હૈ વો ભી પ્રવક્તા હૈ, તો જો ડિટેલ કે સારી જાણકારી હૈ ઉન લોગોને સારી કમિટી બના કે જો ઉકટી કી હૈ ઓર જો પ્લાનિંગ બના હૈ વો વરુણ ભાઈ ઓર ડોક્ટર પીસી સાહેબ કો આપ પૂછ સકતે હો. એટલે મહત્વની વાત એ છે કે સરકાર સાથે તમારી પહેલી મંત્રણા થઈ છે, સરકાર એક પક્ષ શબ્દોમાં કોઈ પટીદાર અનામત માળ્યા નથી, છતાંય આપણે એમ માગ ઉપર જે અક્કડ છે કે ભાઈ અનામત આપો, ક્રાઇટેરિયા ફીસ બેસ ફીટ બેસતા નથી, તો કઈ રીતે અનામત તમારી માંગણી પૂરી થશે? એનો જવાબ અમે હું આપું છું. અમારી માગણી એક જ છે, આર્થિક બેઝ ઉપર અમને અનામત મળવી જોઈએ. જેમ ક્રિમી લેયર છે ઓબીસીમાં 6 લાખ સુધીના આવક ધરાવવાવાળા દરેક કુટુંબને ઓબીસીમાં સમાવવામાં આવ્યું છે અને ઓબીસીનો લાભ મળે છે, એટલે અમે સરકારને એક જ કે આ બક્ષી પંચ કે રાણે પંચ જે બી પંચ હોય એને વિધાનસભામાં કાયદો પસાર કરીને એને બરખાસ્ત કરી દો, ડિઝોલ્વ કરી દો, અને આર્થિક અનામત પંચ જે નવો પંચ બનાવો, એમાં ઈબીસી મીન્સ કે ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ એટલે તમામ જ્ઞાતિ તમામ ધર્મના લોકોને એનો સમાવેશ કરી દો, જેથી કરીને આ જાતિ નાતિ જાત નાતના ભેદભાવ સરકારી ચોપડેથી ખતમ થઈ જાય અને દરેકને ગરીબીની રેખાને બેજ ઉપર દરેકને અનામત મળે એવો અમારો પાટીદારનો અભિગમ છે. કારણ કે પાટીદાર સમાજ કોઈ પણ જ્ઞાતિનો વિરોધી નથી, કોઈ પણ જાતિનો વિરોધી નથી, કોઈ પણ ધર્મનો વિરોધી નથી. આ પાટીદાર સમાજે અગ્રેસર થઈને નેતૃત્વ એટલા માટે લીધું છે કે બીજી કોઈ જ્ઞાતિ નેતૃત્વ લેવા માટે તૈયાર નહોતી, માટે ને માટે આ સમગ્ર દેશની અંદર ક્રાંતિ થવી જોઈએ, જે ક્રાંતિ ગુજરાતમાંથી શરૂઆત થઈ છે. કાં તો અનામત સંપૂર્ણપણે બરખાસ્ત કરો, સંપૂર્ણપણે બંધ કરો, કાં તો અનામત ગરીબ લક્ષી રાખો, પણ જ્ઞાતિ લક્ષી અનામત ન હોવી જોઈએ. માટે આ જે પંચ થયા છે એ પંચને ડિઝોલ્વ કરો તાત્કાલિક અને નવું આર્થિક અનામત પંચ લાદી અને સરકારી ચોપડે ફક્ત અને ફક્ત બે જ વર્ગ હોવા જોઈએ, ગરીબ વર્ગ અને સક્ષમ વર્ગ, જેથી કરીને આ જે વર્ગ વિગ્રહનો પ્રશ્ન ઉભો થયો છે સદંતર બંધ થઈ જાય અને આ દેશની પ્રગતિ થાય અને મેરિટવાળા વિદ્યાર્થીઓને એડમિશન મળે અને ગરીબને એનો હક મળે એવી અમારી માંગણી છે. સરકાર ઈબીસી આપે, ઓબીસી આપે કે અમને સેમાં સમાવેશ કરે એ સરકારનો પ્રશ્ન છે. અમારી માંગણી પહેલેથી લઈ અને અત્યાર સુધી અને છેલ્લે સુધી સ્પષ્ટ માંગણી છે કે અમારે કોઈ પણ સંજોગોમાં અનામતના લાભ જોઈએ છે, અને એ રાજ્ય સરકારને જોવાનું છે, કેન્દ્ર સરકારને જોવાનું છે કે અમને અનામતના લાભ કેવી રીતે આપવા. એ બાબતે અમે પ્રજા છીએ, એમના મતદાતા છીએ, એ એમને રસ્તો કાઢવાનો છે કે અમને અનામતના લાભો કઈ રીતે આપવા. એ ટેકનિકલ પ્રશ્ન જે પણ હોય, સંસદમાં ખરડો પસાર કરવો પડે, વિધાનસભામાં ખરડો પસાર કરવો પડે, અલગ પંચની રચના કરવી પડે, એ સંપૂર્ણ અને સંપૂર્ણ જવાબદારી સરકારની છે, એમાં અમારી કોઈ જ ભૂમિકા નથી. દરેક પાટીદારને અનામતના લાભ મળવા જોઈએ એ અમારી સ્પષ્ટ માંગણી છે. રેલીના આયોજન વિશે તમે કહેતા હતા કે બોલો શું જાણો છો રેલી બાબતે, તમે લોજિસ્ટિકલ શું અરેન્જમેન્ટ કરી રહ્યા છો? જો રેલીની બાબતે 25મી આ રેલી નથી પણ રેલો છે અને સુનામી છે ગુજરાતના ઇતિહાસમાં.
ભારતના ઇતિહાસમાં આ પહેલી એવી સુનામી આવશે કે જ્યારે પાટીદાર જેવી શિક્ષિત કોમ જેને દેશ માટે બલિદાન આપ્યું છે, 50 વર્ષથી ઘસાતી આવી છે એવી આ કોમની સુનામી 25મી આવશે અને જેમાંથી ગુજરાતભરમાંથી નહીં પણ સમગ્ર દેશમાંથી પાટીદારો સહપરિવાર આ રેલીમાં જોડાશે. ગુજરાતના અમદાવાદના અલગ અલગ એરિયામાં એસપીજી ગ્રુપના કાર્યકર્તાઓ દ્વારા, હોદ્દેદારો દ્વારા, પાટીદાર અગ્રણીઓ દ્વારા, સ્વયંસેવકો દ્વારા, જ્યાં સુધી અમારી જાણમાં છે ત્યાં સુધી અમદાવાદમાં 24મી તારીખથી લઈ અને 25મી સાંજ સુધીની 10 લાખ માણસોની રહેવા જમવા સાથેની વ્યવસ્થા સરદાર પટેલ ગ્રુપના સ્વયંસેવકોએ ઉપાડી લીધી છે. મારો કોઈ પણ પાટીદાર ભાઈ આખા હિન્દુસ્તાનમાંથી ગમે ત્યાંથી આવશે તો એને કોઈ પણ જાતની તકલીફ નહીં પડે એની સંપૂર્ણ જવાબદારી પાટીદાર ગ્રુપ, પાટીદાર સમાજ વતી સરદાર પટેલ ગ્રુપ લઈ રહ્યું છે. મેડિકલ માટેની બધી અરેન્જમેન્ટ કરી, કારણ કે એટલા બધા લોકો આવતા હોય, કોઈ નાનું મોટું કે પ્રશ્ન. મેડિકલ મેડિકલ માટે પણ જ્યાં જ્યાં રહેવા જમવાની વ્યવસ્થા છે ત્યાં એસપીજી સરદાર પટેલ ગ્રુપના આગેવાનોને, કાર્યકરોને, હોદ્દેદારોને સૂચના આપવામાં આવી છે કે નજીકની હોસ્પિટલો, ડોક્ટરોનો સંપર્ક રાખો કે કોઈ પણ સંજોગોમાં કોઈ મેડિકલ ઇમરજન્સી આવે તો આપણો કોઈ પણ પાટીદાર ભાઈ થોડો પણ હેરાન થવો ના જોઈએ. અત્યારે અમદાવાદમાં ખાલી 12 થી આવતા મહેમાનો માટે 1 લાખથી પણ વધારે સ્વયંસેવકો આના કામે લાગી ગયા છે. અમદાવાદની 25મીની પરિસ્થિતિ એ છે કે અમદાવાદના ઇતિહાસમાં સારામાં સારા લગ્નના મુહૂર્તમાં જેટલા પાર્ટી પ્લોટ અને હોલ બુક નથી હોતા એટલા પાર્ટી પ્લોટ અને હોલ બુક સરદાર પટેલ ગ્રુપ દ્વારા 25મીએ રાખવામાં આવ્યા છે. જેમ કે બોપલ એ નાનામાં નાનો એરિયા છે તો બોપલ જેવા એરિયામાં પણ 6 હોલ અને પાર્ટી પ્લોટો બુક છે. ભાડજ એક નાનું ગામ છે તો ત્યાં 2 હોલ અને 2 પાર્ટી પ્લોટો બુક છે. સાયન્સ સિટી તો ત્યાં પાર્ટી પ્લોટ હોલ બુક છે. ચાંદખેડા, ઝુંડાલ, તપોવન સર્કલ એની આજુબાજુના 28 થી 35 પાર્ટી પ્લોટો અને હોલ બુક છે અને એ એક જ એરિયામાં ખાલી 2 લાખ પાટીદારોને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે. પેલી બાજુ પૂર્વ અમદાવાદમાં બાપુનગર, કૃષ્ણનગર, નવા નરોડા, નિકોલની વાત કરીએ તો ત્યાં 50 થી 55 પાર્ટી પ્લોટો અને હોલ બુક છે અને 2 થી 3 લાખ માણસોની રહેવા જમવા સાથેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વયંસેવકોનો અત્યાર હાલમાં કોઈ ડ્રેસ કોડ છે નહીં અને અને સ્વયંસેવકો જો અવેલેબલ હશે તો અમારી સરદાર પટેલ ગ્રુપની ટોપી કે ટી શર્ટ પહેરી શકે છે. પણ હવે અમારી પાસે 25મીની સુનામી આવવાની છે અને અમારી પાસે સમયની મર્યાદા નડી રહી છે એટલે અમે દરેક વ્યવસ્થા અને દરેક મેનેજમેન્ટ નથી કરી શકતા અમુક જગ્યાએ. પણ અમારું મેનેજમેન્ટનું પ્રાધાન્ય એક જ છે કે 25મીની સુનામી બહુ શાંતિથી પાટીદાર, એક પાટીદારની શક્તિનો પરિચય થાય એવી રીતની રેલી શાંતિપૂર્ણ નીકળે અને ભગવાન ને માતાજી ને મા ઉમિયા ને મા ખોડલ ને એ પ્રાર્થના સાથે આયોજન કરી રહ્યા છે કે કદાચ 25મીએ સાંજે જ અમને અનામત માટે સરકાર કોઈ નક્કર પગલાં લે એવી અમે આશા રાખીએ છીએ. આજે સમગ્ર ગુજરાતની અંદર સરદાર પટેલ ગ્રુપ દ્વારા જે પાટીદાર અનામત આંદોલન ચાલી રહ્યું છે તેમાં હાર્દિકભાઈ પણ સૈનિક છે અને લાલજીભાઈ પણ સૈનિક જ છે અને સમગ્ર સમાજના તમામ સંગઠનો આની સાથે જોડાયેલા છે. પણ ઘણી વખતે આ સંગઠન આ આંદોલનને આડે રસ્તે લઈ જવા માટે, અમુક નેતાઓ બનવા માટે, આંદોલનમાં નવા નવા નેતાઓ બનવા માટે પોતાનું સ્ટેટમેન્ટ એવું આપે છે કે હું સરદાર પટેલ ગ્રુપનો ઉપપ્રમુખ છું, સરદાર પટેલ ગ્રુપનો પ્રવક્તા છું, સરદાર પટેલનો ઉદ્દેદાર છું એમ કરીને કોન્ફરન્સ કરે છે. તો તમામ મીડિયાવાળાને મારી નમ્ર વિનંતી છે કે મારી અધ્યક્ષતા સિવાય અથવા અમારી મંજૂરી સિવાય કોઈ પણ વ્યક્તિ આ પાટીદાર અનામત આંદોલન વિરુદ્ધમાં કઈ કૃત્ય કરે તો એને માન્ય કરવું નહીં એવી મારી તમને નમ્ર વિનંતી છે.
आंदोलन अंदर दरेक समाज धीरे धीरे टेको अमने जाहिर करवा बधा वडीलो तैयार थई गया छे। तो आज गई रात्र जी लगभग सिंधी समाज आखो आ पाटीदार अनामत आंदोलन ने संपूर्ण टेको आप्यो छे अने ए लोको पोतानी रीते स्वयंभू ए दिवसे रजा राखी अने लगभग 20,000 थी वधारे सिंधी समाजना वडीलो ने युवानो ते दिवसे स्वयंभू रजा राखवाना छे। तो सिंधी समाजे पण आ पाटीदार अनामत आंदोलन ने समग्र टेको आप्यो छे। तो हुं सरदार पटेल ग्रुपना अध्यक्ष तरीके सिंधी समाजनो खूब खूब आभार मानु छुं। પાટીદાર અનામત સમિતિ પણ બનાવેલી છે। તો આ સમગ્ર આંદોલનની આજે આગેવાની કરે છે। તો હાર્દિકભાઈ હોય કે પાટીદાર સમાજનો એસપીજીનો કોઈ પણ કાર્યકર્તા હોય, એની ગામડે લેવલની મીટિંગ હોય, તાલુકા લેવલની મીટિંગ હોય કે જિલ્લા લેવલની મીટિંગ હોય, એમાં કોઈ અમારું આ આંદોલન એ કોઈ સમાજના વિરોધનું આંદોલન નથી, કોઈ ધર્મના વિરોધનું આંદોલન નથી। અને જો પણ કોઈને પણ વ્યક્તિગત સૈનિકે આ રીતે સ્પીચ આપી હોય તો એની વ્યક્તિગત હોઈ શકે, અમારા આંદોલનનો કોઈ ઈરાદો એવો નથી કે અમે કોઈ ધર્મના નામે કે કોઈ જાતિના વિરુદ્ધમાં આ રીતે અમે આપી શકીએ જ નહીં। અમારો તો ફક્ત સરકારની સામે પાટીદાર સમાજને ઓબીસીમાં સામેલ કરવા માટેના સિવાયનો કોઈ મુદ્દો અમારી જોડે નથી। એટલે આવું કદાચ કોઈ હાર્દિકભાઈ અથવા XYZ કોઈ પણ પાટીદાર યુવાને આવું કોઈ વક્તવ્ય આપ્યું હોય તો એનું વ્યક્તિગત હોઈ શકે, આને સમાજ સાથે જોડવાનો બિલકુલ પ્રયત્ન ના કરતા એવી અમારી નમ્ર વિનંતી છે। જે ઓડિયો ક્લિપ આવી હતી તો હું ઘરે બેઠો તો મને નવાઈ લાગી કે 17 તારીખે સવારે અમે સરકારશ્રીને મળવા માટે ગયા અને એમાં એવું કહેવામાં આવતું કે જયારે સરકારશ્રી જોડે અમે મળવા માટે જઈશું ત્યારે આવું કરશે હાર્દિકભાઈ, તો LD પટેલ આવું વક્તવ્ય આવશે। તો સરકારી જોડે અમે 2 વાગે મળવા માટે ગયા હતા અને આ ક્લિપ હતી ઉમિયા કેમ્પસની 6 વાગ્યા પછીની મીટિંગની। તો આ કોઈને આ આંદોલન તોડવા માટેનો ગદ્દારોએ પ્રયત્ન કર્યો એવું અમને લાગે છે, બિલકુલ આ ખોટી છે। અને આ આંદોલનને તોડવા માટેની આ સંપૂર્ણ પ્રોગ્રામ થઈ ગયો હોય અને એક ક્લિપ બહાર પાડવામાં આવી હોય, હાર્દિકભાઈ અને મને અલગ કરવાના પ્રયત્નો કરી રહ્યા હોય એવું અમને લાગે છે, પણ હાર્દિકભાઈ અને અમે બધા સાથે છીએ, સમગ્ર સમાજના વડીલો યુવાનો બધા સાથે છીએ। આવડું મોટું આંદોલન થઈ રહ્યું હોય એમાં જો હાર્દિકભાઈ, લાલભાઈ અને સમગ્ર સમાજના વડીલો અને આખો સમગ્ર સમાજની જે પણ સંસ્થાઓ ચાલતી હોય એ જો અમારી સાથે ના હોય, ઉમિયા માતા સંસ્થાન, ખોડલધામ, સિદ્ધસર ઉમિયા માતા સંસ્થા અને જે મોટી 4 સંસ્થાઓ હોય એ સિવાય પણ બીજી પાટીદાર સમાજની હજારો સંસ્થાઓ એ જો અમારી સાથે ના હોય તો આ આંદોલન આવડું મોટું શક્ય નથી। અને 25 તારીખે જે સુનામી પાટીદાર સમાજની આવવા જઈ રહી છે એ સમગ્ર અમદાવાદના તમામ પાટીદારોનો જો આમાં ટેકો ના હોય તો પણ શક્ય નથી। એટલે આજે પાટીદાર સમાજના તમામ યુવાનો વડીલો બધા એક મંચ ઉપર આવ્યા છીએ, બધા સમાજો એક થયા છીએ, એના કારણે ઘણા બધા જે વિઘ્ન સંતોષી હોય, જે સમાજના ગદ્દારો હોય, જે અમારા વિરોધી હોય એ બધા લોકો આ બધી તોડવાનો પ્રયત્ન કરી રહ્યા હોય અમને લાગે છે। એમાં ઓડિયો તમારો છે કરો, આપ શું માનો? બિલકુલ મારો નથી અને આ એ એકદમ સમાજને તોડવાની અને પાટીદાર સમાજના આંદોલનને તોડવાની આ બધી વાતો થઈ રહી હોય એવું મને લાગી રહ્યું છે। બાકી અમે બધા એક જ છીએ અને જો સુધી અમારી જો રજૂઆત સરકારશ્રી નહીં સોંપડે અને નક્કર અમારે પુરાવા નહીં મળે OBCમાં સામેલ કરવામાં પાટીદાર સમાજને નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન અમે બધા સમાજના બધા જ સંસ્થાઓ દ્વારા આ અમે આંદોલન ચાલુ રાખીશું। હાર્દિકભાઈ ઓડિયો ક્લિપમાં એવું કહ્યું હતું 4-5 પાટીદારો સહિત થશે પછી અનામત મળશે, આ બાબતને કેટલો? આ હાર્દિકભાઈનું પોતાનું વ્યક્તિત્વ પર્સનલ નિવેદન હોઈ શકે, અમારું જે પણ આ આંદોલન ચાલી રહ્યું છે એ સમગ્ર વડીલોના તજજ્ઞોના દ્વારા બુદ્ધિપૂર્વક કામ અને એકદમ શાંતિપૂર્ણ ગાંધી સાહેબના, બાપુ સાહેબશ્રીના માર્ગે અમે આ ચાલીએ છીએ અને અમારો પ્રયત્ન કેવળ સરકારશ્રીને, પાટીદાર સમાજને OBCમાં સામેલ કરવા સિવાય બીજો કંઈ જ નથી। આમાં કોઈ ધર્મ કે કોઈ જાતિના વિરુદ્ધનો બિલકુલ હોઈ જ ના શકે અને કદાચ એવું કોઈ બોલ્યા હોય તો એમનું વ્યક્તિગત હોઈ શકે। લાલજીભાઈ, SPG ગ્રુપના કોઈ સક્રિય સભ્ય છે તો કેમ, કારણ કે એમના સ્ટેટમેન્ટો મારું સાહેબ એ જ કહેવું છે કે આજે ગુજરાતની અંદર દરેક જિલ્લાએ ફક્ત પ્રમુખશ્રીની અમે વર્ણી કરેલી છે, એ સિવાય 4-5 વક્તાઓની વર્ણી કરેલી છે, બાકી આખા ગુજરાતની અંદર SPG ચાલી રહ્યું છે। તો ઘણા લોકો પોતાની અત્યારે નેતાગીરી કરવા માટે પોતાનું સ્ટેટમેન્ટ ખોટી રીતે આપે છે કે હું SPGનો ઉપપ્રમુખ છું, SPGનો પ્રવક્તા છું કે SPGનો ફલાણો છું, પણ આવું કંઈ બનાવેલું જ નથી। આજે ફક્ત SPG એ હજારો લાખો સભ્યોની સૌથી
ભારતની સૌથી મોટી યુવાનોનું આ સંગઠન છે અને એ સંગઠનની અંદર અમે ગુજરાત પ્રદેશના કોઈ હોદ્દાઓ નિમ્યા જ નથી, એટલે મહેરબાની કરીને આવા કોઈ નિવેદનો પાટીદાર અનામત વિરુદ્ધના અથવા પાટીદાર સમાજના કે કોઈ જાતિ વિરુદ્ધના નિવેદનો તમારે મહેરબાની કરીને તમામ મીડિયાને નમ્ર વિનંતી છે કે આવું કોઈ સાંભળવું નહીં અને પોતાની રીતે મીડિયામાં કે પેપર ન્યૂઝમાં આવું કંઈ છાપવું નહીં એવી અમારી નમ્ર વિનંતી છે એસપી જીગુરુ ભરતી તમને. ચલો એક મિનિટ. રેખાબહેને તાત્કાલિક